પોરબંદરમાં અનુસૂચિત જાતિના સ્મશાન ગૃહ ખાતે અસુવિધા જોવા મળે છે, જેથી અનુસૂચિત જાતિ સુપ્રીમ કાઉન્સિલના કાર્યકરોએ પાલિકા ખાતે આવેદન પાઠવી રજૂઆત કરી હતી અને જો સુવિધા નહીં અપાય તો આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી. પોરબંદર વિસ્તારમાં આવેલા જુદા જુદા સ્થળો જેવા કે કડિયા પ્લોટ, મિલની ચાલી, ખાડી કાંઠો, ઘાસ ગોડાઉન, ઉદ્યોગનગરનો વિસ્તાર, રાજીવનગર, ખાપટનો અમુક ભાગ, બોખીરા, જુબેલી, નરસન ટેકરી, પરેશનગર અને વિરડી પ્લોટ સહિતના વિસ્તારોમાં અનુસૂચિત જાતિ સમાજના લોકો વસવાટ કરે છે. આ તમામ વિસ્તારોમાં રહેતા લોકો પૈકી કોઈ વ્યક્તિનું અવસાન થાય ત્યારે તેમના મૃતદેહને અવ્વલ મંજિલે પહોંચાડવા દફનવિધિ કરવા માટે પોરબંદરના મુખ્ય સ્મશાન ભૂમિમાં લાવવામાં આવે છે અને સ્મશાનમાં આવેલી ખુલ્લી જગ્યામાં દફનવિધિ કરવામાં આવે છે. સ્મશાન યાત્રામાં સમાજના તથા અન્ય સમાજના સેંકડો લોકો જોડાતા હોય છે. આવા દુઃખદ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો એકત્રિત થતા હોય તેમજ અમુક સમય સુધી વિધિ પૂરી ન થાય ત્યાં સુધી આ સ્થળે રોકાવું પડતું હોય છે, પરંતુ આ જગ્યાએ લોકો માટે કોઈ પ્રાથમિક સુવિધાઓ ન હોવાને કારણે લોકોને ટાઢ તડકો વરસાદ જેવી ઋતુમાં ખુલ્લામાં ઊભું રહેવું પડે છે, જેને લીધે ઘણી મુશ્કેલીઓ તથા અગવડતાનો સામનો કરવો પડે છે. સ્મશાન યાત્રામાં આવતા લોકોને આ જગ્યાએ ચોમાસો હોય, ઉનાળો, શિયાળામાં ટાઢ તડકા અને વરસાદથી બચી શકાય તે માટે જરૂરી શેડ એટલે કે છાપરા બનાવી અને સુવિધા ઊભી કરવી જોઈએ. છાપરાની અંદરના ભાગે લોકો બેસી શકે તેવી બેઠક વ્યવસ્થા ઊભી કરવી જોઈએ, તેમજ રાત્રિના સમયે લાઇટની વ્યવસ્થા, પાણીની વ્યવસ્થા તેમજ છાંયડો મળે તે માટે વૃક્ષો વાવવાનું આયોજન કરવું જોઈએ. અહીં સુવિધાના અભાવે સ્મશાન યાત્રામાં આવતા લોકોને મુશ્કેલી પડે છે, જેથી સુવિધામાં તાકીદે વધારો કરવામાં આવે તેવી માંગ સાથે અનુસૂચિત જાતિ સુપ્રીમ કાઉન્સિલના કાર્યકરો પાલિકા કચેરી ખાતે આવેદન પાઠવી અને રજૂઆત કરી હતી. આજરોજ પોરબંદર જિલ્લા અનુસૂચિત જાતિ સુપ્રીમ કાઉન્સિલ દ્વારા પોરબંદર નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રીને એક લેખિત આવેદન પત્ર આપી પોરબંદર અસમાવતી ઘાટ ખાતે આવે અનુસૂચિત જાતિના સમાજનું વર્ષોથી એક સ્મશાન આવે ત્યાં પોરબંદર શહેરના જુદા જુદા વિસ્તારોમાંથી અનુસૂચિત જાતિના લોકોનું અવસાન થાય તો ત્યાં દફનવિધિ કરવામાં આવે. આજે આઝાદીના આટલા વર્ષો પછી સ્મશાનની અંદર કોઈ પણ પાયાની સુવિધાઓ આપવામાં આવેલ નથી. જેમ કે ભર ઉનાળો હોય ત્યારે કોઈ અવસાન પામે તો તડકાની અંદર સતત જે અમારા જે અવસાન પામેલ સાથે જે આવ્યા હોય તેમને સતત તડકા નીચે ઊભવું પડે છે. શિયાળામાં વરસાદ હોય, ચોમાસામાં વરસાદના સમયમાં પણ બધાને બહાર ઊભવું પડે છે. આના માટે જે બેસવાની વ્યવસ્થા, છાપરાની વ્યવસ્થા અને પાણીની વ્યવસ્થા પણ જો ત્યાં રાખવામાં આવે તો અમારા સમાજના જે લોકો હોય તેને આવી તકલીફનો સામનો ન કરવો. અને અવારનવાર લેખિત રજૂઆતો આપવા છતાં આજની સુધી સ્મશાનની અંદર એક પણ કામ કરેલ નથી. અનુસૂચિત જાતિ સુપ્રીમ કાઉન્સિલના કાર્યકરોએ સ્મશાન ભૂમિ ખાતે પહોંચી અને નિરીક્ષણ કર્યું હતું અને જો યોગ્ય સુવિધા ઉપલબ્ધ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી. નિપુલ પોપટ, ગુજરાત ન્યૂઝ, પોરબંદર.